ધર્મ સંબંધી આધ્યાત્મ સંબંધી જે કંઈ પ્રશ્ન પૂછાય તો પૂછજો. સંસારના ગૂંચવાડામાં નથી નડવાના, પણ તમને ધર્મ કે આધ્યાત્મ સંબંધીના જ ગૂંચવાડા નડશે. શું જાત જાતની માન્યતાઓ આપણે લઈને આવ્યા છે, કારણ કે જ્યાં જોઈએ ત્યાં આપણે બધું સાંભળતા આવ્યા છીએ, વાંચતા આવ્યા છીએ. એમાં આપણને ગૂંચવાડા થતા આવે છે. કયું સાચું હશે, શું કરવા જેવું, શું ના કરવા જેવું. ખરેખર તો આપણો આત્મા જે કબૂલ કરે તે જ સાચું છે. આપણને કંઈ અનુભવ થાય, અંદર ઠંડક થાય, કંઈક આપણને અંદર ક્લિક થાય કે ના અહીંયા કંઈક મળશે એવું લાગે છે, મારામાં કંઈક ફેરફાર થાય છે એવું લાગે છે, અંતર શાંતિ જેવું કંઈક અનુભવ થાય છે, ત્યારે સમજો કે આ અહીંયા વધવા જેવું છે આગળ. સામાન્ય રીતે આ જ્ઞાન વિધિ માટે ઘણાને, ખાસ કરીને બહેનોને બહુ પ્રશ્ન હોય છે કે અમે પહેલાં ગુરુ કરેલા હોય તો પાછું આ જ્ઞાન લેવાયા, ગુરુ બદલાયા કહેવાય. અમે જે પહેલાં ધર્મ કે સંપ્રદાયમાં હોઈએ તે પછી જ્ઞાન લીધા પછી સંપ્રદાયમાં માટે શું કહેવાય, સંપ્રદાય છોડ્યો કહેવાય. પછી કે આપણા પાછલા ગુરુને કે સંપ્રદાયવાળાઓને કોઈનો દોષ તો નહીં લાગે ને, એ લોકો અમારા ઉપર કોપાયમાન તો નહીં થાય ને. હવે તો જાત જાતના મેં મૂંઝવણો હોય છે. શું એવું છે કે દરેક મનુષ્ય સ્વતંત્ર છે, જન્મે છે ત્યારે સ્વતંત્ર રીતે જન્મે છે, જીવવું પણ સ્વતંત્ર રીતે, અને એનો જીવનનો ધ્યેય પણ સંપૂર્ણ સ્વતંત્ર, સચ્ચી આઝાદી, અંદરની આઝાદી, મુક્તિ પામવાનો આ મનુષ્યનો ધ્યેય છે. એ જ્યાં જ્યાં આપણે બંધનથી મુક્ત થવાનો માર્ગ મળતો હોય ત્યાં આપણે પહેલું જ કામ કાઢી લેવા જેવું છે. બંધનમાં રહેવા જેવું નથી. શું અને ખરી મુક્તિ આત્મા આપણે છીએ એ ઓળખીને તમામ બહારના બંધનો, કર્મોના બંધનોથી છૂટીએ તે જ મોટામાં મોટી વાત છે. શું અને એના માટે જ આ મનુષ્ય ભાવ છે. શું કોઈ એકાદી માન્યતામાં બેસી રહીને આપણે આપણો આખો ભાવ એમાં વેડફી નાખીએ એનો અર્થ નથી. જ્યાં સુધી આપણને ખરું ના મળે ત્યાં સુધી આપણે શોધ ચાલુ જ રાખવા જેવી છે. શોધનું ક્યાંય અંત ના આવે તો સમજવાનું કે જો આપણી શોધ ચાલુ જ રાખવાની છે. એટલે અહીંયા કોઈ ગુરુ બાધક કરતા નથી, કોઈ સંપ્રદાય, આ બધાથી પરની વાત છે. આપણે ઉપર જવું હોય તો પગથિયા ચડતા ચડતા જઈએ તો ચોથું પગથિયું છોડીએ તો પાંચમું પગથિયું મેળ મળે, પાંચમું છોડીએ તો છઠ્ઠું મળે. કરતાં કરતાં તમે ઉપર ઠેઠ પહોંચવું હોય પેલા માળે તો સીડીઓ નીચે મૂકવી પડે. સીડીઓ લઈને ઉપર જવાય? મૂર્ખ કહે છે કે છેલ્લે રહેવા દે પાછલા લોકો માટે. એટલે આગળ પ્રગતિ કરવાની છે, ક્યાંય બેસી રહેવાનું નથી કે સીડીઓ લઈને ઉપર ચડવાનું નથી. શું આગળ વધતા જાઓ, પાછળ મૂકતા જાઓ, આગળ વધતા જાઓ. છોકરાઓ સ્કૂલમાં દરેક ક્લાસમાં ભણતા જાય છે તો પાછલું ધોરણ મૂકતા જાય છે, પાછલા માસ્તર મૂકતા જાય છે ને આગળ આગળ પ્રગતિ કરતા જાય છે. શું બાલ મંદિરથી લઈને ધારો કે પીએચડી થયો હોય, અમેરિકા જઈને ભણી આવ્યો હોય, પછી આવીને અમેરિકાથી આવીને છોકરો છે તો પેલા બાલ મંદિરના માસ્તરને પગે લાગવા જાય તો માસ્તર ખુશ થાય કે નારાજ થાય? ખુશ થાય ને. નારાજ જો થાય કે અરે તું મને મૂકીને બાલ મંદિરના હું તારો ખરો ગુરુ, પહેલો ગુરુ, મને મૂકીને તું બીજા બધા પાસે કેમ જતો રહ્યો, એમ કરીને ખફા થાય? જો ખફા થાય તો બધા કહે છે આ માસ્તર મૂર્ખ છે. અને એની દરેક ગુરુની તો શું અંદરથી ભાવના હોય કે મારો શિષ્ય કેમ કરીને આગળ વધે, મારાથી પણ સવાયો થાય, એવી ભાવના હોય. પણ જો પેલાને એમ થાય કે આ કેમ આગળ જતો રહ્યો, કેમ બીજા પાસે જતો રહ્યો, સમજવાનું કે સાચા ગુરુનો આપણને વાડામાં પૂરી દેવે છે, આપણને ઘેટો બનાવે છે ને એ ભરવાડ થાય છે. એટલે જેને ખરાબ લાગતું એટલે ખોટું લાગતું હોય તો સમજી જવાનું કે આ ગુરુ કામના નથી. ખરાબ એનું લાગવાનું.
મારી પ્રગતિમાં જો તમને રસ હોય તો પછી મને જ્યાં પ્રગતિ થતી ત્યાં મને મુક્ત રાખો. એટલે અમે તો બધાને કહીએ છીએ કે અમારાથી તમને કંઈ આગળનું મળતું હોય તો હો ખુશી ખુશી જ આગળ વધો. અમે કોઈના ગુરુ નથી થતા તો કોઈને શિષ્ય બનાવવાની વાત જ ક્યાં છે. ગુરુ ના થાય એટલે પછી ગુરુ દક્ષિણાની વાત ના આવે ને. કશું જોઈતું જ નથી પછી શું. અમારો તો ભાવ છે, ધ્યેય છે કે તમે બધા પ્રગતિને પામો, તમામ દુઃખોથી મુક્તિને પામો, તમામ બંધનોથી છૂટો, મોક્ષને પામો. એમાં અમારાથી જેટલી તમને મદદ થાય એટલી અમે તમને કરવા તૈયાર છીએ. પછી તમને એમ લાગે કે હજુ આગળ કંઈક બીજે મળે છે તો ખુશીથી જાઓ. અમારો સંપ્રદાય નથી કે અમને દુઃખ થશે કે આ અમારું જતું રહ્યું, કે અમારું એક ઘેટું જતું રહ્યું. અમને દુઃખ થોડી છે, કે ભરવાડ તોડી છીએ. એટલે ભરવાડોને દુઃખ થાય ઘેટા જાય તો. અમે તમને તો અમારા જેવા જ અમારું જ સ્વરૂપ સમજીએ છીએ, એ જ દ્રષ્ટિથી જોઈએ છીએ. પછી ક્યાં વાત જ રહી ગઈ, જુદાઈ છે જ નહીં ને. એટલે આ માર્ગ આખો અભેદતાનો છે, જુદું જ છે. લૌકિકમાં આજ સુધી તમે રીતે જોતા આવ્યા છે એવું આ નથી. આ તો વાતને સમજવાની છે. જેટલી અજ્ઞાનતામાં, ગૂંચવાડામાં, ભ્રાંતિમાં અટવાયા હતા એમાંથી બહાર નીકળવાનું છે, દુઃખોમાંથી છૂટવાનું છે.